હેલો ગાઈઝ, વેલકમ બેક ટુ અનધર વિડીયો ઓફ એડવાન્સ કેલ્ક્યુલસ. તો મિત્રો, એડવાન્સ કેલ્ક્યુલસની સિરીઝમાં આપણે લાસ્ટ લેક્ચરમાં જોયું હતું કે મલ્ટિપલ પોઈન્ટ્સ કોને કહેવાય. મલ્ટિપલ પોઈન્ટ્સની ડેફિનેશન જોયા પછી એનો એક સ્પેશિયલ કેસ ડબલ પોઈન્ટ્સ આપણે જોયું હતું. ડબલ પોઈન્ટ્સમાં આપણે એની ડેફિનેશન અને એના ટાઈપ્સ જોયા હતા. એના ટાઈપ્સ છે એ આપણને ટોટલ 3 ટાઈપ મળ્યા હતા. એમાં નોડ, કસ્પ અને કોન્જ્યુગેટ પેર હતા અને એનું જીઓમેટ્રિક ઇન્ટરપ્રિટેશન જોયું હતું. અત્યાર સુધી જે ડબલ પોઈન્ટ્સમાં આપણે જોયું એ ગ્રાફિકલી જોયું હતું. પણ કોઈ ફંક્શન હું તમને f of x, y આપું અને એની માટે ડબલ પોઈન્ટ્સ કઈ રીતે મળે, આજે એની મેથડ જોવાની છે અને પછી આપણે એને રિલેટેડ એક્ઝામ્પલ જોશું. તો શરૂ કરીએ ડબલ પોઈન્ટ્સ મેળવવાની મેથડ. તો મિત્રો, કોઈ ફંક્શન ગિવન હોય એની માટે ડબલ પોઈન્ટ્સ મેળવીએ એ પહેલા જે મારે બેઝિક ઇન્ફોર્મેશન છે જે તમને દેવાની છે, જેનો આપણે યુઝ કરશું, એના વિશે થોડીક માહિતી આપું. કોઈ ફંક્શન છે f of x, y. ઇન જનરલ કોઈ ફંક્શન આપું છું, ઉદાહરણ તરીકે x² પ્લસ xy પ્લસ y². તો આ જે ફંક્શન આપ્યું છે આની માટે હું તમને એમ કહું કે આનું ડેરિવેટિવ વિથ રિસ્પેક્ટ ટુ x ફાઇન્ડ કરો, કે જ્યાં y છે એ ડિપેન્ડન્ટ વેરિયેબલ છે x પર. તો આનું ડેરિવેટિવ વિથ રિસ્પેક્ટ ટુ x df બાય dx ઇઝ ઇક્વલ ટુ x² નું ડેરિવેટિવ શું થશે? 2x પ્લસ x ઇન્ટુ y. બે ફંક્શન છે મલ્ટિપ્લિકેશનમાં છે, અહીંયા મલ્ટિપ્લિકેશન રૂલ લાગશે કારણ કે y કોન્સ્ટન્ટ નથી. તો x કોન્સ્ટન્ટ, y નું dy બાય dx પ્લસ y કોન્સ્ટન્ટ x નું 1 પ્લસ y² નું શું થશે? 2y dy બાય dx. આ છે એ આપણે ડાયરેક્ટ ડેરિવેટિવ આપણે ફાઇન્ડ કર્યું છે, બરોબર. પણ હવે એક નવો કોન્સેપ્ટ આવે છે, પાર્શિયલ ડેરિવેટિવ. કયો? પાર્શિયલ ડેરિવેટિવ. તો પાર્શિયલ ડેરિવેટિવ છે એની માટે હું તમને બેઝિક ડેફિનેશન જ કહી દઉં છું કે આપણે કઈ રીતે મેળવશું, બરોબર. ફોર એક્ઝામ્પલ, મારે આ જે ફંક્શન f છે એનું જ મારે પાર્શિયલ ડેરિવેટિવ વિથ રિસ્પેક્ટ ટુ x મેળવવું છે. તો પાર્શિયલ ડેરિવેટિવ છે એટલે ડેલ ઓપરેશન આવશે, ડેલ f બાય ડેલ x. અહીંયા જો ડાયરેક્ટ ડેરિવેટિવ ફાઇન્ડ કરો એનું d આવશે, પાર્શિયલમાં ડેલ આવશે, બરોબર. તો પાર્શિયલ ડેરિવેટિવ કઈ રીતે મળે? તો અહીંયા હું પહેલા સમજાવું. અહીંયા છે એ ફંક્શન આવશે એટલે ડેલ f બાય ડેલ. અહીંયા જે છે એ શું આવશે? વેરિયેબલ આવશે કે જેની વિથ રિસ્પેક્ટ ટુ તમે પાર્શિયલ ડેરિવેટિવ કરો છો. તો અહીંયા જે વેરિયેબલ છે એ વેરિયેબલ વાળા ટર્મનું જ ડેરિવેટિવ કરવાનું. આની સિવાયના કોઈ પણ વેરિયેબલ આપ્યા હોય બધાને શું ટ્રીટ કરવાના? કોન્સ્ટન્ટ. તો આની માટે જો અહીંયા ફંક્શનમાં કેટલા વેરિયેબલ છે? x અને y. મારે ડેરિવેટિવ ફંક્શનનું કરવું છે, કયા વેરિયેબલમાં છે? x માં. તો x વાળા જે ફંક્શન છે એનું ડેરિવેટિવ કરવાનું. બાકીના x સિવાયના જેટલા પણ વેરિયેબલ હોય એ બધાને કોન્સ્ટન્ટ ટ્રીટ કરવાનું. તો અહીંયા જો x² છે, અહીંયા વેરિયેબલ ઈ છે, તો x² નું ડેરિવેટિવ શું થાય? 2x પ્લસ અહીંયા x વાળું ટર્મ છે એટલે આનું ડેરિવેટિવ થશે. પણ અહીંયા વેરિયેબલ y છે, ડેરિવેટિવ વિથ રિસ્પેક્ટ ટુ x કરો છો, x સિવાયના કોઈ પણ વેરિયેબલ હોય એને શું કરવાના? કોન્સ્ટન્ટ ટ્રીટ કરવાના. તો y છે એ કોન્સ્ટન્ટ એટલે y ડેરિવેટિવ ની બહાર આવી જાય અને x નું ડેરિવેટિવ શું થશે? 1 પ્લસ હવે અહીંયા x વાળું ટર્મ જ નથી, કયું ટર્મ છે? y વાળું. તો x સિવાયના બધાને આપણે શું ટ્રીટ કરવાના? કોન્સ્ટન્ટ. કોન્સ્ટન્ટ ટ્રીટ કરો તો y નું શું થઈ જાય? 0. તો પાર્શિયલ ડેરિવેટિવ શું મળ્યું? 2x પ્લસ. જો આ જે છે એ એક્ઝેક્ટ ડેરિવેટિવ કહેવાશે અને આ છે એ પાર્શિયલ ડેરિવેટિવ કહેવાશે, બરોબર. તો આ ડિફરન્સ આવશે. હજી એક બે એક્ઝામ્પલ આપું છું એટલે ખ્યાલ આવી જાય. એક એક્ઝામ્પલ લઉં છું, f of x, y, z is equal to x² plus y² plus x y z. આનું પાર્શિયલ ડેરિવેટિવ વિથ રિસ્પેક્ટ ટુ x ફાઇન્ડ કરવું છે, પાર્શિયલ ડેરિવેટિવ વિથ રિસ્પેક્ટ ટુ y ફાઇન્ડ કરવું છે અને પાર્શિયલ ડેરિવેટિવ વિથ રિસ્પેક્ટ ટુ z પણ ફાઇન્ડ કરવું છે. ફંક્શન f એટલે આ ફંક્શન, એનું પાર્શિયલ ડેરિવેટિવ કોનું સાપેક્ષે? x. તો x સિવાયના જેટલા પણ વેરિયેબલ હોય બધા શું થઈ જાય? કોન્સ્ટન્ટ. તો x² એનું ડેરિવેટિવ શું થાય? 2x પ્લસ હવે અહીંયા વેરિયેબલ y આવ્યો, આપણે વિથ રિસ્પેક્ટ ટુ x જોતું છે, તો અહીંયા x નથી તો આ શું થઈ ગયું? 0, કારણ કે એ કોન્સ્ટન્ટ ટર્મ થઈ ગયું. પ્લસ અહીંયા x છે એટલે આનું ડેરિવેટિવ થશે, તો આ બે શું થઈ જાય? કોન્સ્ટન્ટ. તો કોન્સ્ટન્ટ છે એ બહાર આવી જાય એટલે yz અને x નું ડેરિવેટિવ શું થાય? 1. તો આન્સર શું મળ્યો? 2x પ્લસ yz. આ એનું પાર્શિયલ ડેરિવેટિવ થઈ ગયું. હવે સેમ ફંક્શનનું મારે પાર્શિયલ ડેરિવેટિવ વિથ રિસ્પેક્ટ ટુ શું કરવું છે? y. તો y સાપેક્ષે ડેરિવેટિવ કરવું હોય તો x² છે, અહીંયા y નથી તો આ શું થઈ જાય?
0 પ્લસ વાય સ્ક્વેરનું ડેરિવેટિવ વિથ રિસ્પેક્ટ ટુ વાય શું થાય 2y પ્લસ હવે અહીંયા એક્સ વાય ઝેડ છે તો એક્સ વાય ઝેડ માંથી એક્સ અને ઝેડ કોન્સ્ટન્ટ કારણ કે વિથ રિસ્પેક્ટ ટુ વાય છે તો એક્સ ઝેડ કોન્સ્ટન્ટ લઈ લો તો વાય નું શું થાય 1 એટલે આ શું થશે 2y પ્લસ એક્સ ઝેડ હવે વેરિયેબલ ઝેડ આવ્યો વિથ રિસ્પેક્ટ ટુ ઝેડ પાર્શિયલ ડેરિવેટિવ અહીંયા ઝેડ નથી એટલે એનું 0 અહીંયા પણ ઝેડ નથી એટલે એનું પણ 0 અહીંયા ઝેડ છે તો એક્સ વાય પણ છે તો એક્સ વાય કોન્સ્ટન્ટ થઈ જાય એટલે એ બહાર આવી જાય અને ઝેડ નું શું થાય 1 તો આનો આન્સર શું આવે એક્સ વાય આ જે છે એ આપણે પાર્શિયલ ડેરિવેટિવ ફાઇન્ડ કર્યા આનું શોર્ટ ફોર્મમાં નોટેશન આ રીતે પણ છે એફ સફિક્સ એક્સ એટલે ફંક્શન એફ નું પાર્શિયલ ડેરિવેટિવ વિથ રિસ્પેક્ટ ટુ એક્સ આને શું લખાશે એફ વાય અને આને શું લખાશે એફ ઝેડ હવે કોઈ ફંક્શન હું આપું y ઇઝ ઇક્વલ ટુ એક્સ સ્ક્વેર તો આના પરથી તમે ડીવાય બાય ડીએક્સ મેળવતા હતા શું મળે 2x હજી આનું હજી ડેરિવેટિવ કરું તો ડી સ્ક્વેર વાય બાય dx સ્ક્વેર ઇક્વલ ટુ 2 આ રીતે સેકન્ડ ઓર્ડર ડેરિવેટિવ મેળવતા હતા તો જેમ આમાં ઓર્ડર આવે છે એ રીતે પાર્શિયલ ડેરિવેટિવમાં પણ ઓર્ડર આવે છે તો પાર્શિયલ ડેરિવેટિવમાં ફોર એક્ઝામ્પલ આ fx છે તો હજી મારે સેકન્ડ ઓર્ડર પાર્શિયલ ડેરિવેટિવ વિથ રિસ્પેક્ટ ટુ x જોતું હોય તો શું કરવાનું આ ટર્મનું હજી એકવાર x વાળા વિથ રિસ્પેક્ટ ટુ ડેરિવેટિવ ફાઇન્ડ કરો તો શું થઈ જશે fx x ઇઝ ઇક્વલ ટુ આનું ડેરિવેટિવ વિથ રિસ્પેક્ટ ટુ x 2x નું શું થાય 2 yz નું જો અહીંયા વિથ રિસ્પેક્ટ ટુ x છે તો yz શું થઈ જાય 0 કારણ કે એ કોન્સ્ટન્ટ ટર્મ થઈ ગયા એટલે આનો આન્સર શું આવ્યો 2 હવે આ જે છે મેં વિથ રિસ્પેક્ટ ટુ x જ કર્યું માનો કે મારે વિથ રિસ્પેક્ટ ટુ y જોતું હોય તો એટલે કે fx ફંક્શન જે છે એનું વિથ રિસ્પેક્ટ ટુ y ડેરિવેટિવ એટલે આ થશે fxy બરોબર તો fxy આનું ડેરિવેટિવ વિથ રિસ્પેક્ટ ટુ y શું થાય તો આ x છે એટલે કોન્સ્ટન્ટ ટર્મ તો એનું 0 પ્લસ yz માં y છે એટલે z કોન્સ્ટન્ટ થઈ જાય તો z બહાર આવી જાય અને y નું શું થઈ જાય 1 તો આનો આન્સર શું આવ્યો z આ રીતે તમે x z પણ ફાઇન્ડ કરી શકો બરોબર એટલે કે જેટલા પણ વેરિયેબલ આપ્યો હોય એ બધા વેરિયેબલ માટે તમે ડેરિવેટિવ છે એ ફાઇન્ડ કરી શકો અને આ રીતે પાર્શિયલ ડેરિવેટિવ ડિફાઇન થશે કઈ રીતે તો જે ફંક્શનનું તમે પાર્શિયલ ડેરિવેટિવ વિથ રિસ્પેક્ટ ટુ કોઈ પણ વેરિયેબલ ફોર એક્ઝામ્પલ x કરવું હોય તો x સિવાયના બધા જ વેરિયેબલને શું ટ્રીટ કરવાના એઝ અ કોન્સ્ટન્ટ ટ્રીટ કરવાના અને એક બેઝિક કોન્સેપ્ટ હજી કહી દઉં કે કોઈ ફંક્શન f of x, y ઇક્વલ ટુ 0 ગિવન છે તો આ ફંક્શનનું પહેલા પાર્શિયલ ડેરિવેટિવ વિથ રિસ્પેક્ટ ટુ x કરું અને આ જે ટર્મ મળે એનું વિથ રિસ્પેક્ટ ટુ y કરું એટલે f of x y થઈ ગયું જેમ આપણે અહીંયા મેળવ્યું હતું એ રીતે અને ફંક્શનનું પાર્શિયલ ડેરિવેટિવ વિથ રિસ્પેક્ટ ટુ y કરીને પછી એનું x કરું એટલે fy x આ બંને વેલ્યુ સરખી મળે હંમેશા નહીં પણ સરખી મળે ક્યારે મળશે કે જ્યારે એ ફંક્શન f of x, y છે એ કન્ટિન્યુઅસ ફંક્શન ગિવન હશે ત્યારે તો આ તો કોન્સેપ્ટ પાર્શિયલ ડેરિવેટિવ હવે બીજો કોન્સેપ્ટ આપણે જોઈએ સિંગ્યુલર પોઈન્ટ એક ડેફિનેશન તમને કહેવાની છે કોની સિંગ્યુલર પોઈન્ટની તો પહેલા તો સિંગ્યુલર પોઈન્ટ કોને કહેવાય પહેલા એની ડેફિનેશન લખી લો પછી એને એક્સપ્લેન કરું છું તો મિત્રો આ છે ડેફિનેશન સિંગ્યુલર પોઈન્ટની હવે આપણે સમજીએ કે શું કહેવા માંગે છે એક ફંક્શન તમને જે ગિવન છે f of x, y ઇક્વલ ટુ 0 એ પહેલા તો કેવું હોવું જોઈએ કન્ટિન્યુઅસ હોવું જોઈએ અને કેવું કન્ટિન્યુઅસ ફંક્શન કે જેનું પાર્શિયલ ડેરિવેટિવ વિથ રિસ્પેક્ટ ટુ x અને વિથ રિસ્પેક્ટ ટુ y શું થાય એક્ઝિસ્ટ થાય એટલે કે કોઈ ફંક્શન માટે પાર્શિયલ ડેરિવેટિવ fx અને fy એક્ઝિસ્ટ થતું હોય તો a point on the curve f of x, y equal to 0 એટલે કે આ કર્વ પરનો એક એવો પોઈન્ટ કે જ્યાં at which fx and fy both vanish simultaneously is called singular point એટલે કે આ જે ફંક્શન છે f of x, y equal to 0 એના પરનો એક એવો પોઈન્ટ કયો પોઈન્ટ માનો કે x1, y1 આ પોઈન્ટને હું સિંગ્યુલર પોઈન્ટ કહું ક્યારે કે જ્યારે fx અને fy શું છે બોથ વેનિશ એટલે એ પોઈન્ટ આગળ એ શું થવું જોઈએ 0 થવું જોઈએ
એટલે કે પાર્શિયલ ડેરિવેટિવ વિથ રિસ્પેક્ટ ટુ એક્સ અને વાય આના ડેરિવેટિવની વેલ્યુ આ પોઈન્ટ આગળ શું થવી જોઈએ? 0 થવી જોઈએ. જો 0 થાય તો એને શું કહેવાય? વેનિશ. એટલે કે કોઈ પણ કર્વ ઉપરનો એવો પોઈન્ટ કે જે પોઈન્ટ આગળ ફંક્શનનું પાર્શિયલ ડેરિવેટિવ વિથ રિસ્પેક્ટ ટુ એક્સ અને વિથ રિસ્પેક્ટ ટુ વાય આ બંને પાર્શિયલ ડેરિવેટિવ છે એ શું થવા જોઈએ? 0 થવા જોઈએ. જો એવો કોઈ પોઈન્ટ મળે તો એ પોઈન્ટને આપણે શું કહેશું? સિંગ્યુલર પોઈન્ટ. પણ કન્ડિશન શું છે? એ પોઈન્ટ છે ક્યાં હોવો જોઈએ? એ કર્વ ઉપર આવેલો હોવો જોઈએ. હવે આપણે જે મેઇન કોન્સેપ્ટ છે આ લેક્ચરનો એ જોઈએ, મેથડ ઓફ સોલ્વિંગ ડબલ પોઈન્ટ. ડબલ પોઈન્ટ છે એ આપણને 3 સ્ટેપમાં મળશે. પહેલું સ્ટેપ શું છે? સ્ટેપ 1 ફાઇન્ડ સિંગ્યુલર પોઈન્ટ. એટલે આપણે સિંગ્યુલર પોઈન્ટ ફાઇન્ડ કરવાના. સિંગ્યુલર પોઈન્ટ કઈ રીતે મળશે? પહેલા fx અને fy ગોતશું, પછી આની ઇક્વલ ટુ 0 મૂકશું. આની ઇક્વલ ટુ 0 મૂકશું એટલે તમને x, y આવા પોઈન્ટ્સ મળશે. આ વેલ્યુ છે તમારે ફંક્શનમાં મૂકવાની f ઓફ x, y માં. જો LHS ઇક્વલ ટુ RHS એટલે કે આવું થાય તો આ ફંક્શન આ જે પોઈન્ટ છે એને શું કહેવાશે? સિંગ્યુલર પોઈન્ટ કહેવાશે. એટલે સિંગ્યુલર પોઈન્ટ મળી ગયો. સ્ટેપ 2 જોવાનું. સ્ટેપ 2 શું કહે છે? સ્ટેપ 2 ફાઇન્ડ. જો તમે fx મેળવેલું હશે, હજી એનું એકવાર પાર્શિયલ ડેરિવેટિવ વિથ રિસ્પેક્ટ ટુ x કરવાનું. પછી fx મેળવેલું હશે, એનું પાર્શિયલ ડેરિવેટિવ વિથ રિસ્પેક્ટ ટુ y કરવાનું. અને ત્રીજું fy પણ તમે મેળવેલું હશે, એના પરથી f ડબલ y મેળવવાનું. આ જે f ડબલ x મળે એને આપણે નામ આપ્યું છે r. fxy મળે એને શું કીધું છે? s. અને f ડબલ y મળે એને શું કીધું છે? t. એટલે r, s અને t ની વેલ્યુ મળી ગઈ. હવે જે છે એ મેઇન સ્ટેપ છે. સ્ટેપ 3 શું કરશું? જો અહીંયાથી તમને r, s અને t મળી ગયા, તેના પરથી તમારે મેળવવાનું છે a સ્ક્વેર માઇનસ rt. આવી વેલ્યુ મેળવવાનું. આ a સ્ક્વેર એટલે આનો સ્ક્વેર માઇનસ rt. આની કોની આગળ મેળવવાની? એટ સિંગ્યુલર પોઈન્ટ. એટલે કે જે તમને સિંગ્યુલર પોઈન્ટ મળ્યા હતા સ્ટેપ 1 માંથી, એ પોઈન્ટ આગળ a સ્ક્વેર માઇનસ rt મેળવવાનું. હવે જે છે એ યાદ રાખવાનું છે. a સ્ક્વેર માઇનસ rt શું થાય? ગ્રેટર દેન 0 થાય. જો ગ્રેટર દેન 0 થાય તો ડબલ પોઈન્ટને આપણે શું કહેશું? નોડ. બરોબર? આ એનું ડબલ પોઈન્ટનું નામ છે. બીજું, જો a સ્ક્વેર માઇનસ rt શું થાય? ઇક્વલ ટુ 0 થાય તો આને શું કહેશું? cusp. અને ત્રીજું, જો a સ્ક્વેર માઇનસ rt લેસ દેન 0 થાય તો આને શું કહેશું? કોન્જ્યુગેટ પોઈન્ટ. તો a સ્ક્વેર માઇનસ rt છે એ ગ્રેટર દેન 0 થાય તો નોડ, ઇક્વલ ટુ 0 થાય તો cusp, અને a સ્ક્વેર માઇનસ rt ની વેલ્યુ લેસ દેન 0 થાય તો એ શું મળશે? કોન્જ્યુગેટ પોઈન્ટ. તો આ જે 3 સ્ટેપ છે એમાં આપણે ડબલ પોઈન્ટ મેળવવાની મેથડ છે. તો આ સ્ટેપ તમે યાદ રાખશો એટલે કોઈ પણ એક્ઝામ્પલ ડબલ પોઈન્ટનું હોય તમે સોલ્વ કરી શકશો. આ મેથડનો યુઝ કરશું આપણે નેક્સ્ટ લેક્ચરમાં, કે જેમાં આપણે જોશું ડબલ પોઈન્ટ્સ મેળવવાના એક્ઝામ્પલ. થેન્ક યુ ફોર જોઈનિંગ.